નમસ્કાર મિત્રો, અમારી ગુજુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે પાણીપુરીનો રગડો બનાવીશું. તો પાણીપુરીના રગડામાં જોશે આપણને મેં અહીંયા 2 બાફેલા બટેકા લીધા છે, 200 ગ્રામ સફેદ વટાણા જે મેં રાતે પલાળી અને બાફી લીધા છે. મેં અહીંયા 1 ટમેટું લીધું છે જે મેં ઝીણી કટકી કરી લીધી છે, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધું ફાડું લીંબુનો રસ, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી હિંગ, 1 ચમચી હળદર, થોડાક લીલા ધાણા, 2 કાંદા જે મેં ઝીણી કટકી કરી લીધી છે, આદુ મરચી ક્રશ કરેલી અને તેલ. તો ચાલો આજે આપણે રગડો બનાવીએ. તો હવે આપણે ગેસ પર એક કડાઈ રાખીશું, તેમાં આપણે તેલ નાખી દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં અડધી ચમચી હિંગ નાખી દઈશું, 1 ચમચી હળદર નાખી દઈશું અને આપણે બાફેલા બટેકા નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી લઈશું. પછી આપણે તેમાં બાફેલા ચણા નાખી દઈશું. તો આ રીતે આપણે બટેકાને મેશ કરી લઈશું. તો આ રીતે મેશ થઈ જાય એટલે આપણે તેમાં 2 ગ્લાસ જેટલું પાણી નાખવાનું છે અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. થોડીક વાર આપણે ઉકળવા દઈશું. આ રીતે ઉકળતું જાય એટલે આપણે વચ્ચે વચ્ચે ચમચો ફેરવતો રહેવો. હવે આપણે તેમાં આદુ મરચી નાખી દઈશું, લીંબુનો રસ નાખી દઈશું, લાલ મરચું પાવડર અને સ્વાદ અનુસાર મીઠું. બધું બરાબર મિક્સ કરી લેશું. આ રીતે હવે આપણે તેને ઉકળવા દેશું જેથી આપણો રસો ઘાટો થઈ જાય. તો આપણો રગડો તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને એક બાઉલમાં કાઢી લેશું. તો આ રીતે આપણે બાઉલમાં રગડો કાઢી લીધો છે. તેની ઉપર આપણે ટામેટા, કાંદા અને ધાણા નાખી દઈશું. હવે આપણે પાણીપુરીના પાણીમાં ભરશું ગરમા ગરમ. તેમાં આપણે થોડાક કાંદા નાખી દઈશું, ટમેટા, આપણે તેમાં ગળ્યું અને તીખું પાણી નાખી દઈશું. તો મિત્રો તૈયાર છે આપણી રગડા પૂરી. તો મિત્રો તૈયાર છે આપણો રગડો.